सुधी जे वावाजोड़ानी रफ्तार आगळ वधी रही छे अने पंकज कुमारे जे रीते कीधुं एम आजे रात सुधी आ वावाजोड़ू अलग अलग विस्तारोमां आगळ वधतुं जशे। ગઈકાલે લગભગ 160 કિલોમીટર સુધી હવાની તેજ ગતિ હતી, અત્યારે લગભગ 105-110 સુધી ચાલી રહ્યું છે, એટલે એટલું થોડું નબળું પણ પડ્યું છે। પરંતુ આટલા બધા કલાક આ હવા વાવાઝોડું ચાલે એટલે સ્વાભાવિક છે કે ઘણી બધી બાબતોમાં આપણા માટે ચિંતાજનક બને, પરંતુ તંત્રની એડવાન્સ પ્લાનિંગ પ્લાનિંગ ઇન ડિટેલ્સ છેલ્લા 3 દિવસથી જે તૈયારીઓ આપણે કરતા હતા એને કારણે કોઈ મોટી દુર્ઘટના એ ઘટી નથી, બહુ મોટી કોઈ જાનહાનિ પણ થઈ નથી। અગાઉ વાયુ અને મહા બે વાવાઝોડા માટે આપણે તૈયારી કરીને બેઠા હતા, પણ ઓમાન તરફ ફંટાઈ ગયું હતું। આ વખતે એવી જ તૈયારી સાથે આપણે કરીને બેઠા હતા, પરંતુ લેન્ડફોલ થયું આપણે ત્યાં। પણ આ તૈયારીને કારણે અને 2 લાખથી વધુ લોકોને સ્થળાંતર કર્યા, બધું પ્લાનિંગ જે વ્યવસ્થિત થયું એ આપણે ઉપયોગી નીવડ્યું છે। મોટી ચિંતા હતી કોવિડની કે આપણે ત્યાં ઓક્સિજન જે બને છે એ આપણે ત્યાં બધી હોસ્પિટલોમાં તો પહોંચાડીએ છીએ, પરંતુ અન્ય રાજ્યો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, હરિયાણા અહીંથી જાય છે, પણ એમાં પણ ક્યાંય રૂકાવટ થઈ નથી। એક ભાવનગરમાં શ્રીરામ જે ઓક્સિજન પેદા કરે છે એમાં પાવરને કારણે થોડો પ્રોબ્લેમ થયો હતો, એ પણ હવે કામગીરી ચાલુ છે અને એની પાસે પણ બફર સ્ટોક હતો, એટલે આપણી ડિલિવરી એ ક્યાંય અટકી નથી। અબ ખબરો સે લગાતાર અપડેટ રહેના હુઆ આસાન। બીઆરજી ન્યૂઝ આપકે મોબાઈલ સ્ક્રીન પર, આજ હી બીઆરજી ન્યૂઝ કી મોબાઈલ એપ ગૂગલ પ્લે સ્ટોર ઓર એપ સ્ટોર સે ડાઉનલોડ કરે ઓર ખબરો સે લગાતાર જુડે રહેં।